આ છે vivo T3 Ultra સ્માર્ટફોન, જે 30,000 ના બજેટની અંદર આવતો એક પરફોર્મન્સ સેન્ટ્રિક સ્માર્ટફોન છે. અને આ સ્માર્ટફોન 1 મહિના પહેલા લોન્ચ થયો હતો અને છેલ્લા 20-25 દિવસથી આ સ્માર્ટફોનનું કન્ટિન્યુઅસ ટેસ્ટિંગ કરું છું. તો તમે જો વિચારતો હોય vivo T3 Ultra સ્માર્ટફોન લેવાનું, તો આ વિડીયોને એન્ડ સુધી જોઈ લેજો, એટલે તમને ખબર પડી જશે કે આ સ્માર્ટફોન તમારા માટે સારો છે કે ખરાબ. બાકી જો તમે ચેનલમાં નવા હોય, નવા વ્યુઅર્સ હોય, તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન બેલ ઓન કરી દેજો, કારણ કે હવે તમને આ ચેનલ પર આવા જ બીજા હાઈ ક્વોલિટી ટેક વિડીયો જોવા મળશે, અને એ પણ આપણી ગુજરાતી ભાષામાં. શરૂઆત કરીએ ફોનના અનબોક્સિંગથી. તો બોક્સની ડિઝાઇન કંઈક આવી આવે છે, અને બોક્સને ઓપન કરતા સૌથી પહેલા ફોન મળી જાય છે, પછી ફોનની સાથે કવર પણ આમાં મળી જાય છે, અને આની સાથે ટાઈપ સી કેબલ મળે છે, અને 80 વોટનું ફાસ્ટ ચાર્જિંગ મળી જાય છે. તો આ એક ખૂબ જ સારી બાબત કહેવાય, કારણ કે અત્યારે ઘણી સ્માર્ટફોન બ્રાન્ડ એના ફોનની સાથે બોક્સની અંદર ચાર્જર નથી આપતું. હવે ફોનની ડિઝાઇનની વાત કરું તો ફોનની બેક પેનલમાં મેટ ફિનિશ મળી જાય છે, એટલે કે ત્યાં ફિંગરપ્રિન્ટ નહીં આવે, અને પકડવામાં ગ્રીપ પણ સારી મળશે. એટલે આ ફોન સ્લીપરી નથી, આ ફોન તમારા હાથમાંથી લપસી નહીં જાય, કારણ કે આમાં મેટ ફિનિશિંગ છે. અને સાથે જ આનું જે કેમેરા મોડ્યુલ છે એની ડિઝાઇન પણ મને પર્સનલી ખૂબ જ ગમી, કારણ કે આમાં જે કેમેરાની ફરતે ફ્રેમ છે એ મેટલની છે, જે લુકવાઇઝ ઘણી પ્રીમિયમ લાગે છે. અને આ ફોન વજનમાં પણ હળવો છે, અને આ ફોનમાં 2 કલર ઓપ્શન મળી જાય છે. એક તો છે ગ્રીન કલર, જે મારી પાસે છે, અને બીજો છે ગ્રે કલર. તો તમે બંનેમાંથી કોઈ પણ કલર લઈ શકો છો, અને આ ફોન ઓવરઓલ ડિઝાઇન વાઇઝ પ્રીમિયમ અને સારો ફીલ થાય છે. એટલે ટૂંકમાં કહું તો જે લોકો માટે ફોનની ડિઝાઇન મેટર કરે છે એને આ ફોન ડેફિનેટલી ખૂબ જ ગમવાનો છે. અને જે વિડીયોના સ્ટાર્ટિંગમાં મેં કહ્યું હતું એમ, કે આ ફોન પરફોર્મન્સ સેન્ટ્રિક છે, એટલે કે એવા લોકો માટે આ ફોન બનાવવામાં આવ્યો છે કે જે લોકો ગેમિંગ કરે છે, હેવી યુઝ કરે છે, ફોનમાં જ બિઝનેસ કરે છે, એ લોકો માટે સ્પેશિયલી આ ફોન બન્યો છે. કારણ કે આ ફોનની અંદર છે MediaTek Dimensity 9200+ પ્રોસેસર, અને આ પ્રોસેસર ઉપર આ ફોન એકદમ સ્મૂથલી વર્ક કરે છે. હું છેલ્લા 20-25 દિવસથી આ ફોનનું ટેસ્ટિંગ કરું છું. આ ફોનમાં મને સિંગલ લેગ જોવા નથી મળ્યો, અને સાથે જ મેં BGMI નું પણ ટેસ્ટિંગ કર્યું. 60 FPS ઉપર આમાં તમે આરામથી BGMI પ્લે કરી શકો છો, અને હવે અપડેટ આવવાની છે જેમાં તમે 90 FPS ઉપર પણ BGMI પ્લે કરી શકશો. બાકી ઓવરઓલ પરફોર્મન્સની વાત કરું તો ડેફિનેટલી આ ફોન પરફોર્મન્સ સેગમેન્ટમાં એક સારો ફોન છે. જેને 30,000 ની અંદર કોઈ સ્માર્ટફોન લેવો હોય તો આ પરફોર્મન્સ સેન્ટ્રિક સેગમેન્ટમાં એક બેસ્ટ ઓપ્શન છે. પરફોર્મન્સની સાથે સાથે આ ફોનની ડિસ્પ્લે પણ મને ખૂબ જ ઇમ્પ્રેસિવ લાગી, કારણ કે આ ફોનની અંદર 1.5K રિઝોલ્યુશન વાળી ડિસ્પ્લે છે. એટલે જ્યારે તમે મૂવીઝ કે વેબ સિરીઝ જોશો એટલે એનું રિઝલ્ટ છે, એના કલર છે, એ તમને એકદમ સારા દેખાશે. અને સાથે જ આમાં 6.7 ઇંચ 3D કર્વડ એમોલેડ ડિસ્પ્લે છે, જે લુકવાઇઝ પણ પ્રીમિયમ છે, અને 120 હર્ટ્ઝ રિફ્રેશ સાથે આમાં ડિસ્પ્લે એક્સપિરિયન્સ પણ તમને એકદમ સ્મૂથલી મળશે. અને આ ફોનને તમે તડકામાં પણ યુઝ કરશો તેમ છતાં પણ આની ડિસ્પ્લે તમને એકદમ બ્રાઇટ દેખાવાની છે, કારણ કે આની અંદર 4500 નીટ્સની પીક બ્રાઇટનેસ મળે છે. સો મલ્ટીમીડિયા માટે જે બે વસ્તુ ઇમ્પોર્ટન્ટ હતી, એક તો પ્રોસેસર ને બીજું ડિસ્પ્લે, એ બંને આ સ્માર્ટફોનની અંદર તમને ટોપ નોચ મળી જવાનું છે. એટલે એમાં તો તમને કાંઈ વાંધો નહીં આવે. પરંતુ સ્પીકરનું શું? કારણ કે જેટલા લોકો ગેમર છે, જે ગેમિંગ કરે છે, એના માટે સ્પીકર ઇમ્પોર્ટન્ટ છે. સો એને પણ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આ ફોનની અંદર સ્ટીરિયો સ્પીકર મળે છે, એટલે ઉપર અને નીચે બંને બાજુ એક સ્પીકર આપેલા છે, એટલે ટોટલ 2 સ્પીકર છે. અને આની અંદર સાઉન્ડ ક્વોલિટી પણ સારી છે, અને બેઝ પણ વેલ મેન્ટેન કરેલો છે. અને આની સાથે જ વોલ્યુમ બૂસ્ટનું એક સારું ફીચર મળે છે. આની અંદર તમે વોલ્યુમને 200% સુધી વધારી શકો છો. આ ફીચર તમને ત્યારે કામમાં લાગશે જ્યારે તમે કોઈ ભીડભાડ વાળી જગ્યામાં છો, અને તમારા કોઈનો કોલ આવે છે અને તમને એનો અવાજ પ્રોપર નથી સંભળાતો, તો ત્યારે તમે 200% સુધી એનું વોલ્યુમ ઇન્ક્રીઝ કરી એનો વોઇસ તમે ક્રિસ્ટલ ધીરે સાંભળી શકો છો. સો આ ફોનની અંદર આપણને પરફોર્મન્સ, ડિસ્પ્લે અને સ્પીકર આ ત્રણેય વસ્તુ સારી મળી જાય છે. પરંતુ બેટરીનું શું? કારણ કે બેટરી વગર તો આ ત્રણેય વસ્તુ નકામી છે. તો વિવોએ આ ફોનની અંદર બેટરીમાં પણ ખૂબ જ સારું કામ કર્યું છે. હું સારું કામ એટલા માટે કહું છું, કારણ કે આ ફોન એક તો સ્લિમ છે, અને તેમ છતાં પણ આમાં 5500 mAhની મોટી બેટરી આપેલી છે. અને અત્યારે ઘણી બધી બ્રાન્ડ સ્લિમ ફોન બનાવવાના ચક્કરમાં એની અંદર ઓછી બેટરી આપે છે, પરંતુ વિવોએ અહીંયા ફોનને સ્લિમ પણ રાખ્યો છે, અને એમાં 5500 mAhની મોટી બેટરી પણ આપી છે, અને ઉપરથી 80 વોટનું ફાસ્ટ ચાર્જર પણ આપ્યું છે, જે ખૂબ જ સારી વાત કહેવાય. એટલે આ ફોન સિંગલ ચાર્જમાં તમે આરામથી 1 થી 1.5 દિવસ ચલાવી શકશો. જો તમે હેવી વર્ક કરો છો તો આ ફોન આરામથી 1 દિવસ તો ચાલશે. અને વિવોએ આ સ્માર્ટફોનને પરફોર્મન્સ સેન્ટ્રિક સેગમેન્ટમાં રાખ્યો છે. એટલે મને લાગતું હતું કે આ ફોનની અંદર કેમેરા હશે એટલા બધા સારા નહીં હોય, પરંતુ હું છેલ્લા ઘણા સમયથી આ ફોનનું કેમેરાનું ટેસ્ટિંગ કરું છું, તો આ રિઝલ્ટ મને ખરેખર ઇમ્પ્રેસિવ લાગ્યા. એટલા બધા પણ સારા નથી, પરંતુ 30,000 ના સેગમેન્ટમાં જે ફોનની અંદર કેમેરા હોવા જોઈએ એ ડેફિનેટલી વિવોએ આ ફોનની અંદર આપ્યા છે. અને હું તમને અત્યારે કેમેરા રિઝલ્ટ બતાવવા જઈ રહ્યો છું. એ પહેલા હું તમને કહી દઉં કે આ સ્માર્ટફોનની અંદર ડ્યુઅલ કેમેરા સેટઅપ છે, જેમાં મેઇન કેમેરો 50 મેગાપિક્સલનો છે, જે સોનીના સેન્સર સાથે આવે છે, અને બીજો કેમેરા 8 મેગાપિક્સલનો છે, જે અલ્ટ્રા વાઇડ લેન્સ છે, અને આમાં ઓરા લાઇટ પણ આપેલી છે. તો અત્યારે હું તમને બતાવી રહ્યો છું દિવસે, એટલે કે ડે લાઇટ કન્ડિશનમાં ક્લિક કરેલા ફોટોઝ, એન્ડ એઝ યુ કેન સી જે કલરની એક્યુરેસી કેપ્ચર કરી છે એકદમ સારી છે. અને સાથે જે મારા ફેસનો સ્કિન ટોન છે એ પણ પ્રોપરલી દેખાય છે. બાકી શાર્પનેસ, ડિટેલ્સ, એક્સપોઝર એ પણ વેલ મેન્ટેન કરેલો છે. અને પોર્ટ્રેટ મોડની વાત કરું તો આ ફોનની અંદર 2x ઝૂમમાં તમે પોર્ટ્રેટ ફોટોઝ ક્લિક કરી શકશો, જેની અંદર એજ ડિટેક્શન પણ સારું જોવા મળી જાય છે. બેકગ્રાઉન્ડ બ્લર પણ એક સારી ડેપ્થ વાળું
જોવા મળે છે. બાકી ફેસનો જે ટોન છે એ પણ પ્રોપરલી દેખાઈ આવે છે. અને વિવોએ અહીંયા 2x ની બદલે 3x અથવા તો 5x પોર્ટ્રેટ મોડમાં ઝૂમનો ઓપ્શન આપી દીધો તો વધારે મજા આવે, બટ સ્ટીલ પોર્ટ્રેટ ફોટો સારા આવે છે. બાકી આ ફોનની અંદર તમને ઘણા બધા ફિલ્ટર્સ પણ જોવા મળે છે, જેની અંદર એક લો લાઇટનું સ્પેશિયલ ફિલ્ટર છે. આ ફિલ્ટરને તમે રાતે યુઝ કરશો તો તમારો ફોટો છે એકદમ સ્ટુડિયો ક્વોલિટીનો આવશે, કારણ કે આ સ્માર્ટફોન અંદર ઓરા લાઇટ પણ આપેલી છે, જેનાથી તમારે જે રાતે ફોટોનું એક્સપોઝર છે એકદમ વેલ મેન્ટેન થશે. એટલે આ ફોનની અંદર તમે દિવસે ને રાતે બંને ટાઈમે સારા પોર્ટ્રેટ ફોટોસ ક્લિક કરી શકશો. વિડીયો રેકોર્ડિંગની વાત કરો તો આ ફોનની અંદર 4K 60 FPS ઉપર વિડીયો રેકોર્ડ થઈ શકે છે. એટલે જે લોકો યુટ્યુબર્સ છે, જે વ્લોગ માટે ફોન લેવાનું વિચારે છે 30K ની અંદર, એના માટે પણ આ સારો ઓપ્શન છે. અને આ ફોનની અંદર જે મેઇન કેમેરો છે એમાં OIS છે, એટલે કે આ ફોનમાં તમે ફૂટેજીસ લેશો તો એકદમ સ્ટેબલ આવશે. ઇનબિલ્ટ સ્ટેબિલાઇઝેશન આ ફોનની અંદર તમને મળી જશે. બાકી સેલ્ફી કેમેરાની વાત કરો તો આ ફોનની અંદર 50 મેગાપિક્સલનો ઓટો ફોકસ ગ્રુપ સેલ્ફી કેમેરો મળી જાય છે, જેની અંદર તમે પોર્ટ્રેટ મોડ અને નોર્મલ મોડ બંનેમાં સેલ્ફી ક્લિક કરી શકો છો. તમે બંને બાજુ બંને સેમ્પલ જોઈ શકો છો. અને આ ફોનના ફ્રન્ટ કેમેરામાંથી પણ તમે 4K 60 FPS ઉપર વિડીયો રેકોર્ડ કરી શકો છો, જે ખૂબ જ સારી વાત કહેવાય, કારણ કે ઘણા ફોનની અંદર ફ્રન્ટ કેમેરામાં 4K 60 FPS નો ઓપ્શન નથી મળતો. સાથે જ આ ફોનમાં ઘણા AI ફીચર્સ પણ મળે છે, જેમ કે ફોટામાં કોઈ ડિસ્ટ્રેક્શન આવી ગયું તો AI ઇરેઝરથી તમે એને રિમૂવ કરી શકો છો. અને ફોટોની ક્વોલિટી થોડી ખરાબ છે તો તમે AI ફોટો એન્હાન્સરથી ફોટોની ક્વોલિટીને પણ એન્હાન્સ કરી શકો છો. હવે ફોનની બિલ્ડ ક્વોલિટી અને મજબૂતાઈની વાત કરું તો આ ફોનની જે ડિસ્પ્લે છે એની ઉપર શોર્ટ ગ્લાસનું પ્રોટેક્શન મળે છે. અને સાથે જ આ ફોન IP68 રેટિંગ સાથે આવે છે, એટલે આ ફોન પાણીમાં પડી જશે તેમ છતાં પણ આને કશું નહીં થાય, અને આ ફોનને તમે અંડર વોટર પણ યુઝ કરી શકો. બાકી સોફ્ટવેરની વાત કરો તો આ ફોનની અંદર લેટેસ્ટ Android 14 અને FunTouch OS 14 વર્ઝન મળે છે, જેની અંદર 2 વર્ષ સુધી OS અપડેટ અને 3 વર્ષ સુધી સિક્યુરિટી અપડેટ મળતી રહેશે. તો હવે આવી જઈએ ફાઇનલ અને લાસ્ટ ક્વેશ્ચન ઉપર કે આ ફોન 30,000ના બજેટમાં લેવો જોઈએ કે ના લેવો જોઈએ. તો મારી વાત કરું તો ઓવરઓલ 30,000ના બજેટમાં એક સારો ઓપ્શન છે, કારણ કે બહુ જ એવા ઓછા ફોન હોય છે કે જેની અંદર સારું પ્રોસેસર મળે છે, સારી બેટરી મળે છે, સારી ડિસ્પ્લે મળે છે અને સારા સ્પીકર મળે છે, અને આ બધું જ આ ફોનની અંદર તમને મળી જવાનું છે. તો અત્યારના સમય પ્રમાણે જો તમારે નવા સ્માર્ટફોન લેવો છે તો 30,000ના બજેટની અંદર તમે ડેફિનેટલી વિવો T3 Ultra પરચેસ કરી શકો છો. લિંક મારી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. બાકી તેમ છતાં પણ તમને આ ફોન રિલેટેડ કાંઈ પણ પ્રશ્ન હોય, ગેમિંગ રિલેટેડ પ્રશ્ન હોય, પ્રોસેસરના પ્રશ્ન હોય, હેવી ટાસ્કિંગના પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો, બધાને ત્યાં રિપ્લાય કરી દઈશ. બાકી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.